સૌરાય ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અને ટ્રેક્ટરની હું તમને આગળ બધી માહિતી આપી દઈશ. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તો વિડીયો પૂરો જોતા રહેજો. સૌરાય ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સૌરાજ 735 FE. મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લીટ આખું ટ્રેક્ટર એન્જિન, ગેર, હાઇડ્રોલિક, પાવરફુલ કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે વિપુલભાઈને. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર 50% ઉપર ટાયર જોવા મળશે, તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 2,70,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે વિપુલભાઈ દ્વારા. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે બનાસકાંઠા અને ડીસા તાલુકાની અંદર જોવા મળશે. ગામ તમને સવિયાના ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિપુલભાઈના 72,858 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.